હાલો ગાઈસ, આપણે જઈ રહ્યા છે જમજીરના ધોધે જામવાડા ગીર. અહીંયાથી થાય છે 17 કિલોમીટર જામવાડા ગીર. તો ચલો ગાઈસ, આપણે જઈ રહ્યા છે જામવાડા ગીર. હાલો ગાઈસ, તો અમે પહોંચી ગયા છે જમજીરના ધોધે. આગળ વધતા પહેલા તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો મારા નવા વિડીયોને તાત્કાલિક જોવા માટે, અને વિડીયોને લાઈક અને શેર કરતા રહેજો.